दोस्तों, थोड़ा दिवस पहला जे वीडियो पोस्ट करवामां आव्यो हतो के 17 वर्षनी दीकरी केवी रीते पोतानुं घर परिवार चलावे छे के जेने नथी कोई माँ के बाप। वीडियो ने पूरेपूरो जोजो अने तमारा ग्रुपमां शेर करजो। दोस्तों, तमे आगळ वीडियोनी अंदर जोयुं ते प्रमाणे के आ एज फेमिली छे के जेने अमे आई थिंक 10-15 दिवस पहेला मळ्या हता अने आजे अमे वडोदरानी अंदर छीए અને ફરીથી પાછી મુલાકાત લીધી છે, કેમ કે એના જીવનમાં શું બદલાવ આવ્યો। તો પહેલા તો દાદીમાં જેટલા પણ લોકો આ વિડીયોને જોઈ રહ્યા છે તો કદાચ તમને નથી જાણતા, તો તમારું નામ જણાવશો મને? ગજરાબેન શાંતિલાલ। બરોબર, તારું નામ દીકરા? ગોહિલ અનિતા લક્ષ્મણસિંહ। અનિતાબેન, અને તારું નામ? ગોહિલેન્દ્ર લક્ષ્મણસિંહ। ઓકે, અને પેલા બેન ક્યાં બહાર ગયા છે? હા, એ બહાર ગયા છે। બહાર ગયા છે, ઓકે। તો અત્યારે મતલબ આપણે ફર્સ્ટ ટાઈમ મળ્યા હતા ત્યારે મેં તમને વાત કરી હતી કે અમારી સાઈડથી જે પણ કંઈ નાના મોટી જ્યારે મદદ કરવાની હતી, કેમ કે ત્યારની કન્ડિશન એવી હતી કે તમારા ઘરે પંખો પણ નહીં હતો, ગેસનો ચૂલો પણ નહીં હતો, તો પહેલાં તો એ બધી વસ્તુ તમારી એરેન્જમેન્ટ કરી આપવામાં આવી। તો કેટલા મતલબ શું અનુભવ થયો છે તમારી સાથે બેન? મારો પંખો મળ્યો, મચરા કાઢતા મટી ગયા, બરાબર, ગેસ ચૂલો સળગાવવાનો મારે બંધ થઈ ગયો, એટલે એટલું તો આટલે મને શાંતિ થઈ ગઈ। શાંતિ થઈ ગઈ? હા। કેટલા વર્ષોથી તમે એવી રીતે પેલા રાંધતા હતા? આ તો વર્ષો થઈ ગયા, ચૂલો નતા લઈ શકતા, ચૂલો લીધો જ નથી। બરોબર, ચૂલો આ લાકડા ધરગાવતા હતા પહેલે। ચાલો, કઈ વાંધો નહીં, જીવનમાં જે કઈ થતું હોય હંમેશા સારા માટે થતું હોય છે। તો હવે તમે આયા પછી તો ગેસ આવ્યો, ચૂલો આવ્યો, પેલું પંખો આવ્યો, ત્યાં પછી શાંતિ થઈ ગઈ અમને। ના ના, મતલબ કે જે થતું હોય એમાં સારા માટે થતું હોય છે, અને એકલા વ્યક્તિનું કામ નથી, દરેક લોકોના સાથ સપોર્ટથી થતું હોય છે, અને અમારી ટીમનો પણ એટલો તમારી ઉપર સપોર્ટ રહ્યો છે, કેમ કે અમે ડાયરેક્ટ અહીંયા આવવું, તમારી સાથે મળવું તો એ બહુ સિમ્પલ છે, પણ જે લોકો અહીં હેન્ડલિંગ કરતા હોય છે, જેમ કે રેશમાબેન છે, બીજા ઘણા બધા લોકો છે, તો એના બધાના સાથ સપોર્ટથી જ બધું થતું હોય છે। તો હવે આગળનું શું તમારું પ્લાનિંગ છે ત્યારે, કેમ કે ભણવા માટેની પણ ભાઈ માટે વાત કરી હતી, તો એનું કેવી રીતનું મતલબ તમે કોઈ પ્લાનિંગ કર્યું છે? ઓનલાઈન ભણવાનું ચાલુ છે, અને તમારું મતલબ શું વિચાર્યું તમે? મારે સીવણ ક્લાસ કરવાનો છે। સીવણ ક્લાસ ને એવું કરવું છે, તો એની માટે તમે કોઈ તપાસ કરી છે? હા। કઈ જગ્યાએ? અહીંયા માંડવી કને, માંડવી છે ને ત્યાં ગાડી કે। બરોબર, તો ત્યાં કેવી રીતનું છે મતલબ? 400 રૂપિયા ફી છે મને મહિનાની। હા, અને કેટલા મહિનાનો કોર્સ છે? 3 મહિનાનો કોર્સ છે, તો પછી મતલબ માં તો પછી તમારે એક મશીનની પણ જરૂર પડશે? ચાલો, કંઈ વાંધો નહીં, અમારો પ્રયત્ન રહેશે તમને એ માટે પણ સપોર્ટ કરવાનો, અને અત્યારે રાત પણ પડી ગઈ છે તો વધારે નહીં કંઈ કરી શકીએ, તો મને થોડોક સમય આપો દાદીમાં, તમારા પરિવાર માટે અને ખાસ કરીને બેન માટે જે સીવણ ક્લાસ તે કરવા માગે છે, તો એની માટે અમે સપોર્ટ કરવા માગીશું, કેમ કે હવે તમારે જે બેઝિક જરૂરિયાતો હતી એ તો બધી પૂરી થઈ ગઈ છે, પણ હવે એને આગળ મહેનત કરવી છે, પોતાનું પગભર થવું છે, આત્મનિર્ભર થવું છે, તો અમે તમને સપોર્ટ કરીશું એની માટે, કેમ કે તમારા ફેમિલીમાં શું કહેવાય, જે મેઇન વ્યક્તિ છે એ જ નથી અત્યારે કોઈ સંભાળ કરવા વાળું, તો એક માણસ છે તો માણસની મદદ કરવી અમારી ફરજ છે। બરોબર, તો તમારી માટે એક સરસ મજાનું એક ગિફ્ટ આપવા માગીએ છીએ, તો થોડોક સમય આપો, થોડા સમયની અંદર એ પણ અમે તમને જરૂરથી આપીશું। વહુ ના જાય પછી તો તકલીફ પડી ને મને, વહુ નોકરી કરતી હતી, એ નોકરી કરતી, વહુ નોકરી કરતી હતી, સેની અંદર પ્રિન્ટિંગ માં, મારી મેન મમ્મી જોડે જતો હતો નોકરી, આ બે માં દીકરીઓ જોડે જતી હતી। બરોબર, અને એના પપ્પા મરી ગયા તો દવાખાનું કર્યું, પૈસા લાવી રે, વ્યાજે લાવી લાવી રે, એની દવા કરી એના એના પપ્પાની, એની મમ્મી, ઓહો, પણ તોય સારું ના થયું। ચાલો, કઈ વાંધો નહીં, મતલબ ભગવાનની મરજી છે, હવે એને માય થોડા ઘણા વાર્યા, હવે આ નોકરી કરે એને માય થોડા થોડા પછી કપાવતી રહે। બરોબર, અત્યારે કેટલા પૈસા વ્યાજે લીધા હતા તમે? 30,000 બાકી છે, 30,000 રૂપિયા વ્યાજ ભરવાનું બાકી છે। ચાલો, કાંઈ વાંધો નહીં, અમારા ફાઉન્ડેશન થકી અમારો પ્રયત્ન રહેશે એ માટે પણ તમને સપોર્ટ કરવાનો। બરોબર, અને જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એના બધાના સાથ અને સપોર્ટથી જ આપણે આ કાર્ય કરી રહ્યા છીએ, અને ઘરની સાથે સાથે તમારી જે જવાબદારીઓ છે એને તમે પૂરી કરી રહ્યા છો, એ જ બહુ મોટી વાત છે દાદીમાં। એટલે છોકરા મોટા કરવા માટે તો આપણે
તકલીફ વેટી પડે ને. ના ના સાચી વાત છે. ચાલો જે થઈ ગયું એ એને આપણે નથી રોકવાના. ભગવાનના ધામમાં જ્યાં પણ હશે તે એને ભગવાન શું કહેવાય છે એના આત્માને શાંતિ આપે. અને તમે પહેલા તો રડશો નહીં. હા બે દિવસ દવાખાને રહી. ઓકે બીજી જે પતી ગઈ. કેટલા મહિના થયા એને? બે વર્ષ થયું. એક વર્ષ થયું એટલે કે આ લોકડાઉનમાં તે. હા લોકડાઉનમાં. લોકડાઉનની અંદર છે. ચાલો જે થઈ ગયું એ તો થઈ ગયું દાદીમાં. પણ અમારી અમે તમારા દીકરા જ છીએ બરોબર. તમે અત્યારે એવી પરિસ્થિતિમાં પહેલા રહેતા હતા કે તમારા ઘરની અંદર જે બેઝિક જરૂરિયાતો હોય છે એ પણ નથી. આ ઘણી વખતે છોકરો એમનામે ઊંઘતો હતો ખાધા વગર એવો ટાઈમ કાઢ્યો અમે આ લોકડાઉનની અંદર. અને હવે કેમ છે? સારું થઈ ગયું ને? મમ્મી પપ્પાને આવું થયા પછી તમે આયા એ જ બાકી કોઈ નથી આવ્યું. કોઈ મતલબ અને પપ્પાને આવી બીમારી હતી કે કોઈ મતલબ તમારી આસપાસના સગા સંબંધી લોકો કુટુંબ કોઈ મદદ નહીં કરી? કોઈ મદદ નહીં કરી એટલે તેટલો માટતો કર્યો રે મમ્મીએ કરવા. કોઈ મદદ કરવા માટે પણ નતો આવતો. એમ કે હારું થઈ જાય તો છોકરાને હારું ને પણ ના હારું થઈ. ચાલો કઈ વાંધો નહીં. દરેક વ્યક્તિ માટે અમેશને માટે કોઈને કોઈ કોઈના સાથ સપોર્ટથી માણસ જો આગળ આવી શકતો હોય તો અમે જરૂરથી તમને મદદ કરીશું. અને એની મમ્મીને તો બે ત્રણ દિવસ ખાલી તાવ આવ્યો અને પછી 108 બોલાવીને અહીંથી દવાખાને લઈ ગયા. બરોબર. તો સુવાસ્થ્ય જ એકદમ બંધ થઈ ગયું. ચાલો ભગવાનની મરજી છે અને ભગવાન એના આત્માને જ્યાં પણ છે એને શાંતિ આપે. અને જે પણ છે અમે તમારા ભાઈઓ જ છીએ બેન. અમે પૂરતો સપોર્ટ કરીશું અમારી ટીમ થકી. અને તમારી માટે એક સરસ મજાનું આવતીકાલે એક મસ્ત ગિફ્ટ પણ અમે તમને આપીશું કે જે તમને અમેશને માટે કામ લાગી શકશે. તો થોડોક સમય આપો બરોબર. અને એ પણ કોઈના કહેવાથી જ અમે તમને સપોર્ટ કરી રહ્યા છીએ. તો આવતીકાલે ફરીથી મળીએ અને તમારી માટે જે પણ કંઈ અમે સુવિધા કરી છે તો એની માટે પણ આપણે વાતચીત કરીશું. ઓકે તો આવતીકાલે મળીએ. તો દોસ્તો અત્યારે અહીંયા સાંજ પડી ગઈ છે અને જે બેને વાત કરી એને સીવણ ક્લાસની અંદર એને શરૂઆત તો કરી દીધી છે. પણ સીવણ ક્લાસ કર્યા પછી પણ અમુક જે જરૂરિયાતો હોય છે જેમ કે ખાસ કરીને મશીનની, તો જે અહીંયા શાંતિથી તે મશીન ચલાવી શકે તો એ જે કે જો કામ કરવા તો જો કે જાય જ છે પણ કામની અંદર 150 રૂપિયામાં તો કેટલું એનું ઘર ચાલી શકે. પણ ચાલો એ પોતાના પગભર થઈ જશે તો આપણે એની વધારે મદદ કરી શકીશું. તો આ વિડીયોને કમ્પ્લીટલી જોજો. આવતીકાલે ફરીથી પાછા મળીશું એક નવા ઉમેદ સાથે. તો ત્યાં સુધી મળીએ અને વિડીયો પસંદ પૂરેપૂરો જોજો અને તમને પસંદ આવતો શેર કરજો. ચાલો દાદી હું આવતીકાલે પાછા મળું છું. જય હિન્દ જય ભારત. દોસ્તો અમે લોકો અત્યારે આવી ગયા છીએ. આજે બીજા દિવસ અમે તમને કાલ વાત કરી હતી આગળ વિડીયોમાં તમે જોયું તે પ્રમાણે કે બેન માટે ખૂબ જ સરસ મજાનું એક મશીન અમે કોઈના કહેવાથી લઈ આપી રહ્યા છીએ. તો જેને પણ સપોર્ટ કર્યો છે એવા હિતેશભાઈ લંડનના રહેવાસી છે. હિતેશભાઈ થેન્ક યુ સો મચ. તમે આજે કોઈના ઘરે કોઈ કામ માટે તમે આજે એટલી સપોર્ટ કર્યો અને તમે સ્પેશિયલ એના ઘરે પણ આવ્યા છો એ આનંદ થયો અમને જાણીને કે તમે અમારો વિડીયો ત્યાં સુધી પહોંચ્યો અને તમે બેનના ઘરે પણ ગયા હતા. તો બેન કેવું લાગે છે? સારું લાગે છે ને? તો સિલેક્ટ કરી લો કયું મશીન તમારે લેવું છે. તમને જે પણ અનુકૂળતા પડશે એ મશીન આપણે લઈ લઈશું. ઓકે ચાલો કોઈ વાંધો નહીં. તો ચાલો દોસ્તો મશીન લઈ લઈએ છીએ અને પછી પાછા ઘરે જશું મશીન લઈને. તો ત્યાં સુધી કમ્પ્લીટલી આ વિડીયોને જોવો અને શેર કરજો તમારા દરેક ગ્રુપમાં. અને બસ આવી રીતે એકબીજા લોકોને મદદ કરો જેથી આપણે કોઈ વ્યક્તિને રોજગાર આપી શકીએ અને એની જિંદગીમાંથી આગળ વધી શકીએ. થેન્ક યુ. જય હિન્દ જય ભારત. ખૂબ જ સરસ મજાનો બેન માટે સપોર્ટ કર્યો અને પરિવાર માટે અને તમારી ફેમિલી પણ અહીંયા આવી હતી એ પણ અમને બહુ જ ગમ્યું અને ઘણો બધો સપોર્ટ તમે કર્યો છે. તો થેન્ક યુ સો મચ. તો બેન હવે તમારી માટે તો જે રોજગાર માટેનું હતું તેનું તો હવે
તમે શીખી જ રહ્યા છો સેવન ક્લાસની અંદર, બરોબર? તો તમને હવે આ ખૂબ જ મદદરૂપ થશે અને તમે સારી રીતે કમાઈ શકશો, બરોબર ને દાદીમા? છોકરીની જે પણ કઈ જવાબદારી છે ભણવા માટેની, તો જરૂરથી અમને કહેજો, કેમ કે અમારું ફાઉન્ડેશન એની માટે પણ તમને સપોર્ટ કરશે, કેમ કે જો એ ભણશે તો એનું ભવિષ્ય તે સારું બનાવી શકશે. બરોબર, અને એની માટે જે પણ કઈ ખર્ચો થાય છે, પુસ્તક પછી ચોપડા કઈ પણ હોય છે, એ ટોટલ અમે મતલબ કરીશું તમારી માટે. અમને કહેજો, અમે ભણવાનો જે પણ કઈ ખર્ચો થશે અમારું ગ્રુપ તમને સપોર્ટ કરશે, બરોબર? કેમ કે દરેક સપોર્ટ જે લોકો નાનો મોટો જે સપોર્ટ મોકલતા હોય છે એના સાથે અને સપોર્ટથી અમે મદદ કરી રહ્યા છીએ, બરોબર બેન? તો મતલબ હવે તમારી માટે કેટલું ઈઝી થઈ જશે, કેમ કે એટલી સરસ વસ્તુ આવી ગઈ છે. તો હવે પહેલા જેવું 150 રૂપિયા માટે આખો દિવસ એ કરવાનું નહીં રહે મારે. ચાલો કઈ વાંધો નહીં, તમે મહેનત કરો માંગો છો તો તમને હંમેશને માટે સપોર્ટ આવી જ રીતે અમે તમને આપતા રહીશું. બસ જીવનમાં લક્ષ મોટું રાખજો, કેમ કે જેટલા સપના મોટા જોશો તો ભગવાન તમને હંમેશને માટે મોટું આપશે, બરોબર? અને અમે તમને હંમેશને માટે સપોર્ટ કરતા રહીશું, ઓકે? તો દોસ્તો તમે જોયું તે પ્રમાણે કે બસ આવી જ રીતે તમે પણ એકબીજા લોકોનો સપોર્ટ કરો કે જેથી કોઈ ફેમિલી તમે વિચારી શકતા હશો કે એના મમ્મી અને પપ્પા બંને એક્સપાયર થઈ ગયા છે, ત્રણેય બેન ભાઈ અને બેન મોટી છે અને કેવી રીતે તે જવાબદારીઓ સાથે પોતાનું ઘર ચલાવી રહ્યા છે, તો એમાંથી ઘણું બધું શીખવું પડે છે આપણે, કેમ કે એટલી નાની ઉંમરમાં અને એટલી મોટી જવાબદારી લઈને જીવવું એ બહુ મોટી વસ્તુ છે. તો બસ તમે પણ આમાંથી કંઈક પ્રેરણા લો અને તમારી આસપાસ લોકોને મદદ કરો કે જેથી આપણે બધા આપણા સમાજને આપણા આસપાસ રહેતા દરેક લોકોને મદદ કરી શકીએ. તો ચાલો બેન હવે રજા લઈએ છીએ અને જે પણ કાંઈ તમારી માટે કર્યું છે તો હિતેશભાઈના ફેમિલી થકી જે પણ કાંઈ સપોર્ટ મળ્યો છે તો એને સારી રીતે ઉપયોગ કરજો, ઓકે? અને સીવણ ક્લાસની અંદર જે પણ કાંઈ ફી માટેનું છે તો એની વિશે પણ કહેજો, અમે તમારી ટોટલ ફી પણ ભરી દઈશું, બરાબર? અને જે પણ કાંઈ તમારું ધ્યાન રાખજો, કેમ કે હજી તમારું ઘણું બધું લાંબુ ભવિષ્ય છે અને આપણે બધા સાથે મળી કંઈક સમાજ માટે સારું કરીશું, ઓકે દાદી? ચાલો તો હવે રજા લઉં છું અને જે પણ કાંઈ ગિફ્ટ મળી છે તમને નાના મોટી તેને સારી રીતે ઉપયોગ કરજો અને બસ આવી રીતે મળતા રહેશું, ઓકે? ચાલો ત્યાં સુધી રજા લઉં છું. તો બસ દોસ્તો આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો શેર કરજો, તમારા યુટ્યુબની અંદર જોવો છો તો વોટ્સઅપની અંદર, ઇન્સ્ટાગ્રામની અંદર, કોઈ પણ જગ્યાએ પ્લીઝ આ વિડીયોને શેર કરજો. લાઈક કર્યા વગર જતા નહીં, તમારું શેરિંગ ઘણો બધો સપોર્ટ આપી જાય છે. અને બસ આવી રીતે પ્રેમ આપતા રહેજો અને ફરીથી પાછા આપણે આવી જ રીતે મળીએ આવતીકાલે સાંજે 5:30 વાગે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને ફરીથી એક નવા વિડીયો સાથે પાછા મળીશું 5:30 વાગે. તો મળીએ પાછા. જય હિન્દ, જય ભારત. ચાલો દાદીમાં રજા લઉં છું.